નમસ્કાર મિત્રો, મહીસાગર એકેડેમી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મળીએ છીએ પ્રોગ્રામિંગ લેંગ્વેજીસ લેક્ચરમાં. આજે આપણે કમ્પ્યુટર લેંગ્વેજીસ અને પ્રોગ્રામિંગ લેંગ્વેજીસ બંને વિશે અલગ મૂળભૂત જાણકારી શીખવાના છે, બેઝિકથી શીખવાના છે, જડથી શીખવાના છીએ, બરાબર છે. પ્રોગ્રામિંગ લેંગ્વેજીસ કોને કહેવાય અને કમ્પ્યુટર લેંગ્વેજીસ કોને કહેવાય. મેં છેલ્લા 5 વર્ષથી કમ્પ્યુટરમાં જ્યારે હું અભ્યાસ કરતો હતો ત્યારે મેં જાણ્યું છે પ્રોગ્રામિંગ લેંગ્વેજ વિશે અને કમ્પ્યુટર લેંગ્વેજીસ વિશે, બરાબર છે. તમામ વસ્તુ તમારી સમક્ષ હું શેર કરવાનો છું. ડોન્ટ મિસ લેક્ચર, ક્યાંય પણ સ્કીપ કર્યા વગર આખો પૂર્ણ લેક્ચર જોજો, તમને બહુ જ મજા આવશે. ક્યારેક તમારે કોકવું પણ નહીં પડે, હું તમને એની પ્રોમિસ આપું છું, બરાબર છે. તમને સમજાવવાનો બરાબર પ્રયત્ન મારો રહેશે. ઓકે મિત્રો, પ્રોગ્રામિંગ લેંગ્વેજની જ્યારે વાત કરવા જઈએ તો ત્યારે એમાં 3 પ્રકાર પાડવામાં આવે છે. લો લેવલ લેંગ્વેજ, મિડલ લેવલ લેંગ્વેજ અને હાઈ લેવલ લેંગ્વેજ. 3 પ્રકાર પાડવામાં આવે છે, લો લેવલ, મિડલ લેવલ અને હાઈ લેવલ, જે આપણી ગુજરાત પાઠ્યપુસ્તક અનુસાર છે, બરાબર છે. આમાં બી એક નવો ટાઈપ ઉમેરાઈ ગયો છે, ઓરિએન્ટેડ, બરાબર છે, જે હજુ સુધી આપણી ગુજરાત ગવર્મેન્ટની પાઠ્યપુસ્તકમાં અપડેટ થયું નથી, બરાબર છે. હવે પુસ્તકો બદલાવાના છે તો અપડેટ થઈ જશે. તો તમારે યાદ રાખવાનું 4th પ્રકાર કયો છે, ઓરિએન્ટેડ હાયર લેવલ લેંગ્વેજ, બરાબર છે. ઓકે, જેમાં એડવાન્સ જાવા આવે છે. જેમાં લો લેવલ લેંગ્વેજમાં જોવા જઈએ તો મશીન લેંગ્વેજ આવે છે અને એસેમ્બલી લેંગ્વેજ આવે છે. મિડલ લેવલ લેંગ્વેજમાં જોવા જઈએ તો સી લેંગ્વેજ આવે છે અને હાઈ લેવલ લેંગ્વેજમાં જોવા જઈએ તો કોબલ છે, ફોર્ટ્રાન છે, પાસ્કલ છે, સી શાર્પ છે, આ બધી લેંગ્વેજીસ આવે છે, બરાબર છે. તો અત્યારે હાલમાં આપણે શું જોવાનું છે, હાલમાં એ જોવાનું છે લો લેવલ લેંગ્વેજ જોવાની છે અને ડાયરેક્ટ આપણે હાઈ લેવલ જોવાની છે. કેમ 3 જોવાની છે, કારણ કે પરીક્ષામાં આમાંથી પ્રશ્ન વધારે પૂછાય છે એટલા માટે, બરાબર છે. લો લેવલ લેંગ્વેજમાં જોવા જોઈએ તો મશીન લેંગ્વેજ આવે છે અને એસેમ્બલી લેંગ્વેજ આવે છે. આ બંનેને તમને હું રૂટથી સમજાવવાનો છું, બરાબર છે. તો સ્ટાર્ટ કરીએ છીએ મશીન લેંગ્વેજ. મશીન લેંગ્વેજને આપણે સમજવા માટે હું તમને એક ઇમેજ બતાવી છે. સ્વિચ છે આપણા ઘરમાં, જે લાઇટ ઓફ કરીએ છીએ ને, એ સ્વિચ મૂકી છે અને એક બલ્બ છે બંધ કરેલો અને એક બલ્બ છે ચાલુ કરેલો. તમે જ્યારે બલ્બ ચાલુ કરો છો ત્યારે અહીંયા બટન દબાવો છો, 1 ઉપર. જ્યારે બલ્બને બંધ કરો છો ત્યારે તમે બટન અહીંયા દબાવો છો, 0 ઉપર. એનો મતલબ એ કે કોઈ પણ ઇલેક્ટ્રિકલ ડિવાઇસીસ હોય એને આપણે ચાલુ બંધ કરવા માટે અથવા ચાલુ કરવા માટે એને કરંટ આપવો પડે છે. શું આપવું પડે છે, કરંટ આપવો પડે છે. તમે એને કરંટ નહીં આપો તો આ બલ્બ ચાલુ થશે નહીં, ચાલુ થાય, બરાબર છે. આ પણ એક મશીન છે ને, ઇલેક્ટ્રિકલ મશીન કહેવાય ને. તો એવી રીતે કમ્પ્યુટર પણ ઇલેક્ટ્રિકલ મશીન છે, એને પણ આપણે કરંટ આપવો પડે. કરંટ નહીં આપો તો એ ચાલુ નહીં થાય. જેમ કે લાઇક જોવા જઈએ આપણા ઘરનો પંખો છે, એને કરંટ આપશો તો જ ફરશે, બરાબર છે. એને શું ખબર પડે કે મારે ફરવાનું છે, એને આપણે આપણે કરંટ આપીએ ત્યારે એ ફરે છે, તો એ સમજે છે, કરંટથી સમજે છે. ટીવી છે, બરાબર છે, એને શું ખબર કે મારે હમણાં ચાલુ થવાનું છે, એને આપણે કરંટ આપીએ છીએ ત્યારે એ ચાલુ થાય છે. એવી રીતે કમ્પ્યુટરને સમજવા માટે, બરાબર છે, કમ્પ્યુટર એ પણ ઇલેક્ટ્રિકલ મશીન છે. આપણે ફર્સ્ટ લેક્ચરમાં જોયું છે, દરેક લેક્ચરમાં આપણે વાત કરી છે આના વિશે, બરાબર છે. તો હવે કમ્પ્યુટરને સમજવા માટે એ વખતે નક્કી કરી દેવામાં આવ્યું કે જ્યારે એને બે જ વસ્તુ સમજે, એક 0 અને એક 1, એક 0 અને 1, જેને આપણે બાયનરી કોડ તરીકે ઓળખીએ છીએ. નામ પાડી દેવામાં આવ્યું બાયનરી કોડ, વાત પૂરી થઈ ગઈ. તો કમ્પ્યુટર મશીન લેંગ્વેજ કઈ ભાષા સમજે છે, 0 અને 1 ને સમજે છે. તો 0 એટલે બંધ કરવું અને 1 એટલે ચાલુ કરવું, બરાબર છે. જ્યારે કોઈ કરંટને પાસ કરો છો ત્યારે 1 સમજવાનું, જ્યારે કરંટને ઓફ કરો છો ત્યારે તમારે શું સમજવાનું, 0 સમજવાનું. તો 0 1 અને 0 1 જે કહાની હતી આપણને જે પરેશાન કરતી તમને સમજાઈ ગઈ હશે. હું આશા રાખું છું કે 0 1 0 1માં ક્યારે તમારે ચિંતા કરવાની નથી, બરાબર છે. ઇલેક્ટ્રિસિટી આપવામાં આવે ત્યારે તને વિદ્યુત મળે છે, ત્યારે શું થાય છે, તો તેની અંદર પ્રોગ્રામ ચાલે છે, બરાબર છે. અને એ પ્રોગ્રામને જ આપણે શું કહીએ, સોફ્ટવેર કહીએ છીએ. આપણે આગલા લેક્ચરમાં જોઈ ગયા છે, બરાબર છે, ગયા લેક્ચરમાં જોઈ ગયા છે. જે લેક્ચર ગયો લેક્ચર જોયો ના હોય તો લેક્ચર જોઈ લેજો, કારણ કે તમને ઘણી બધી વસ્તુ ત્યાંથી ક્લિયર થઈ જશે. ઓકે ડન, ઓકે. તો તમને ખ્યાલ આવી ગયો, ઓફ કરવું એટલે 0 અને ઓન કરવું એટલે 1, બરાબર છે. 0 અને 1 થી આખી એક લેંગ્વેજ બનાવવામાં આવે છે.
હવે તમને સમજાવું છું. જોજો મિત્રો, ઝીરો અને વનથી એક આખી લેંગ્વેજ બનાવવામાં આવે છે, બરાબર છે. એ ભાષાને આપણે મશીન લેંગ્વેજ તરીકે ઓળખીએ છીએ. આ એની શોર્ટક એની વ્યાખ્યા છે. શું વ્યાખ્યા છે? ઝીરો અને વનથી આખી એક લેંગ્વેજ બનાવવામાં આવે છે અને એ ભાષાને આપણે મશીન લેંગ્વેજ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે મિત્રો. હવે એ જમાનામાં બહુ વર્ષો પહેલાં ઝીરો અને વનને કઈ રીતે કરતા એ આપણે જાણવાનું નથી, બરાબર છે. જ્યારે તમે જાણવું હોય તો એઝ અ કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં તમે જાજો, ફિલ્ડમાં જાજો, બરાબર છે. તો ત્યાં તમને બધું શીખવા મળશે કે ઝીરો અને વન કેવી રીતે ટાઈપ કરતા, ટાઈપ રાઇટર ઉપર, બરાબર છે, ટપ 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 બધા અવાજ આવતા હતા આ મશીનોમાં, બરાબર છે. આ બધું લાંબો વિષય છે, મોટો વિષય છે, બરાબર છે. પરંતુ આપણે પરીક્ષા લખશે તો આટલું જ છે. તો ચાલો આગળ વધીએ. હવે મિત્રો, તમને એક લેંગ્વેજ આગળ અપડેટ કરતાં પહેલાં તમને સમજાવી લઉં કે ઝીરો વન, ઝીરો વન લેંગ્વેજમાં લોકો કંટાળી ગયા. લોકો સાયન્ટિસ્ટને જ ખબર નથી પડતી, બરાબર છે. તો આમ પબ્લિક તો કેવી રીતે વાપરી શકે? ના જ વાપરી શકે, બરાબર છે. તો એને સરળ સમજવા માટે આપણે એક નવી લેંગ્વેજ બનાવી માર્કેટમાં લોન્ચ કરવા માટે. એ જોઈએ તો એ લેંગ્વેજનું નામ હતું એસેમ્બલી લેંગ્વેજ. શું નામ હતું? એસેમ્બલી લેંગ્વેજ નામ હતું, બરાબર છે. એસેમ્બલી લેંગ્વેજનો મતલબ છે કે એમાં ટૂંકા નાના નાના શબ્દો એડ કરવામાં આવ્યા. ઝીરો વન, ઝીરો વનની જગ્યાએ નાના નાના શબ્દો બનાવવામાં આવ્યા. તો કેવા શબ્દો બનાવવામાં આવ્યા તો જોઈએ. આ તમે ફોટો જોઈ શકો છો. મશીન લેંગ્વેજ છે જેમાં ઝીરો વન, ઝીરો વન દેખાય છે. હવે એને એસેમ્બલી લેંગ્વેજ બનાવવામાં આવી, એમાં નાના નાના શબ્દો બનાવવામાં આવી. મેં તમને વાત કરી એ શબ્દો છે, જેમ કે લોડ, બરાબર છે, એડ, સ્ટોર, હોલ્ટ, બરાબર છે. તમને ખ્યાલ આવે કે લોડ એટલે હવે લોડ થવાનો છે, સ્ટોર તો સ્ટોર થવાનું છે, બરાબર છે. તો હવે ઝીરો વન, ઝીરો વન ટાઈપ નહીં કરવા પડે. હવે આવા શબ્દો બનાવી દેવામાં આવે, ફિક્સ કરી દેવામાં આવ્યું, ડિપોઝિટ કરી દેવામાં આવ્યું, બરાબર છે. પરંતુ બન્યું શું? હવે પ્રોબ્લેમ થયો. દરેક ટેકનોલોજીમાં, દરેક કમ્પ્યુટરમાં અલગ અલગ એસેમ્બલી લેંગ્વેજ હોય. જેમ કે મેકનું હોય તો એની એસેમ્બલી લેંગ્વેજ અલગ હોય, પછી એપલ હોય તો એની એસેમ્બલી લેંગ્વેજ અલગ હોય. તો આવું તો ના ચાલે ને, બરાબર. બધાનું અલગ અલગ તો ના ચાલે. આપણે તો સિમિલર હોવું જોઈએ, આપણે તો ભારતીય છીએ, એવું. યસ, તો એના માટે એક નવું કોન્સેપ્ટ બનાવવામાં આવ્યું, એક શોધવામાં આવ્યું કે હવે આપણે કંઈક નવું બનાવવું પડે. તો એના માટે એક નવી જ્યારે માર્કેટમાં લેંગ્વેજ લોન્ચ થાય છે તેને આપણે હાયર લેવલ લેંગ્વેજ કહીએ છીએ. શું કહીએ છીએ? હાયર લેવલ લેંગ્વેજ તરીકે ઓળખીએ છીએ. એ પહેલાં તમને હું ટૂંકમાં એક ડિફરન્ટ બતાવવા માગું છું, મશીન કોડ અને એસેમ્બલી લેંગ્વેજ, બરાબર છે. મશીન કોડને સીપીયુ સમજતું, જ્યારે એસેમ્બલીને માણસ સમજતો થયો. થોડું થોડું કેવું? થોડું થોડું માણસ નહીં, સોરી, પ્રોગ્રામર સમજતો થયો. જેણે પ્રોગ્રામ બનાવ્યો હોય એ જ સમજી શકે, બરાબર છે. જેને આપણે વેબસાઇટ હોય, વેબસાઇટને જેને ડિઝાઇન કરી હોય એને જ ખબર હોય કે મેં ડિઝાઇન કેવી કરી છે, બરાબર છે. તો આમાં શું થયું? પહેલાં મશીન કોડ મશીન જ સમજતું, હવે આ નવું બનાવ્યું તો એ પાછો પ્રોગ્રામર સમજતો થયો. હવે હજી તો આમ પબ્લિક તો સમજતી થઈ જ નથી, બરાબર છે. દરેક પબ્લિક સમજે, દરેક માણસ સમજે. એના માટે એક નવી લેંગ્વેજ જ્યારે લોન્ચ કરવામાં આવી તેને આપણે શું કહીએ છીએ? હાયર લેવલ લેંગ્વેજ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. દરેક વસ્તુ ક્લિયર થાય છે ને મિત્રો? ઓકે ફ્રેન્ડ્સ, જેમાં એક ફોટો લીધો છે સી પ્લસ પ્લસ પ્રોગ્રામનો, રિવર્સ ઇન ઇન્ટીજરનો પ્રોગ્રામ છે. શું કહેવા માગે છે? આપણને ડઝ નોટ મેટર, આપણે સમજવાનું છે. અહીંયા તમે જુઓ છો, અહીં એઝ ઇન્ક્લુડ, તમને ખ્યાલ આવે કંઈ કંઈ ઇન્ક્લુડ કર્યું હશે, બરાબર છે. ત્યાર પછી તમે જુઓ છો યુઝિંગ, કંઈક તમને એમ લાગતું હોય કંઈક વાપર્યું હશે, પછી રિટર્ન કંઈક મોકલ્યું હશે પાછું, બરાબર છે. તો ઇંગ્લિશ લાઇક લેંગ્વેજ તરીકે ઉભરી આવી કઈ લેંગ્વેજ? હાયર લેવલ લેંગ્વેજ. તો ઇન શોર્ટ તમને એટલું કહેવા માગું છું કે હાયર લેવલ લેંગ્વેજમાં દરેક શબ્દો ઇંગ્લિશના મૂકવામાં આવ્યા. અને ઇંગ્લિશના શબ્દો મૂકવાથી શું થયું? તો દરેક માણસ એને સમજી શકે, બરાબર છે. તો માણસ સમજી શકે તેવી પ્રથમવાર કોઈ લેંગ્વેજ બનાવવામાં આવી હોય તેને શું કહેવામાં આવે છે? તો હાયર લેવલ લેંગ્વેજ કહેવામાં આવે છે. ક્લિયર ફ્રેન્ડ્સ? ઓકે, તો ત્રણ લેંગ્વેજમાં ડિફરન્સ તમને ખબર પડી ગઈ હશે. શું કહેવા માગું છું? એ નંબર વન મશીન લેંગ્વેજ, નંબર ટુ એસેમ્બલી લેંગ્વેજ, નંબર થ્રી હાયર લેવલ લેંગ્વેજ. ઓકે,
હવે આપણે નેક્સ્ટ ટોપિક પર જઈએ છીએ કમ્પ્યુટર લેંગ્વેજીસમાં. શું કમ્પ્યુટર લેંગ્વેજ અલગ છે? ના મિત્રો, અલગ નથી, આપણે અલગ પાડી છે પરીક્ષા માટે. આપણે અલગ પાડી છે પરીક્ષા માટે. પરીક્ષામાં યાદ રાખી શકીએ કમ્પ્યુટર લેંગ્વેજ અલગ છે, કમ્પ્યુટરની અંદર બનાવવામાં આવી છે, કમ્પ્યુટરમાં આપણે વાપરી શકીએ છીએ, એટલા માટે મેં એનું ટાઇટલ રાખ્યું છે કમ્પ્યુટર લેંગ્વેજીસ. બરાબર છે, પહેલી બધી લેંગ્વેજીસ અલગ હતી અને આ બધી છે ને હાયર લેવલ લેંગ્વેજમાં આવે છે, એનો સબ પાર્ટ છે, ગૌણ ભાગ છે. તો તમે એને સમજી શકો છો, તમારી ભાષામાં ન સમજાય તો કમેન્ટમાં જણાવજો. ઓકે મિત્રો, મિત્રો અહીંયા છે ને આપણે માણસ આવું સમજે છે, આ ટીવી છે તને ખબર પડે ટીવી છે, આ પંખો છે તને ખબર પડે પંખો છે, આ ઓશિકું છે તો ખબર પડે કે ઓશિકું છે, પ્રેમ છે બરાબર, પુસ્તક છે જોવો તો ખબર પડે. કમ્પ્યુટર 0101 જ સમજે છે, આજે પણ એટલું જ સમજે છે કમ્પ્યુટર, આજે પણ એટલું જ સમજે છે કે તમે એને કેટલો કરંટ આપો છો, અધરવાઇઝ એ કશું સમજતું નથી. બરાબર છે, કમ્પ્યુટર લેંગ્વેજીસમાં જોવા જઈએ તો મહત્ત્વની લેંગ્વેજીસ આપણે વિશે ભણવાનું છે, જેના ફૂલફોર્મ પૂછાય છે, ક્યારેક એના સ્થાપક પૂછાય છે અને કઈ સાલમાં બનાવવામાં આવી એ પૂછાતું હોય છે. તો આનો ઓવરવ્યૂ આપણે ફટાફટ જોઈ લઈએ. સૌ પ્રથમ લેંગ્વેજ બનાવવામાં આવી બેઝિક, જેને એજ્યુકેશન પર્પઝ માટે બનાવવામાં આવી હતી. સૌ પ્રથમ નહીં કહેવાય, એના પહેલાં બીજી લેંગ્વેજ બની હતી, જેમ કે સી લેંગ્વેજ બની હતી. બરાબર છે, યાદ રાખજો. સી લેંગ્વેજ નથી બની, સી લેંગ્વેજના કોડ બન્યા હતા. બરાબર છે, પણ એ પહેલાં બેઝિક લેંગ્વેજ બની હતી, એજ્યુકેશન પર્પઝ માટે બનાવવામાં આવી હતી 1964ની અંદર બનાવવામાં આવી હતી. ત્યાર પછી લોગો લેંગ્વેજ બનાવવામાં આવી, એજ્યુકેશન પર્પઝ માટે બનાવવામાં આવી હતી 1967માં બનાવવામાં આવી હતી. ત્યાર પછી સી લેંગ્વેજ બનાવવામાં આવી, જેના શોધક છે ડેનિસ રિજ. આ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે, કારણ કે આપણા સિલેબસમાં જ છે. સી લેંગ્વેજના શોધક કોણ છે? ડેનિસ રિજ છે. કઈ લેબોરેટરી બનાવવામાં આવી? બે લેબોરેટરી બનાવવામાં આવી. ક્યારે બનાવવામાં આવી? 1972માં બનાવવામાં આવી. સાલ યાદ રાખજો અને ડેનિસ રિજ પણ યાદ રાખજો, લેબોરેટરી નામ પણ યાદ રાખજો, કારણ કે આપણા સિલેબસમાં જ છે. બરાબર, પાઠ્યપુસ્તકમાં આપેલું છે. સી પ્લસ પ્લસ એ પણ બે લેબોરેટરી બનાવવામાં આવી હતી 1983માં બનાવવામાં આવી હતી, 1972માં સી લેંગ્વેજ, ત્યાર પછી 1983માં સી પ્લસ પ્લસ લેંગ્વેજ બનાવવામાં આવી, કારણ કે સી લેંગ્વેજના કેટલાક પ્રોબ્લેમ હતા, એ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે કેટલીક લાઇબ્રેરી નવી બનાવવામાં આવી અને એના માટે એક લેંગ્વેજ લોન્ચ થઈ હતી કમ્પ્યુટરની અંદર, કે સી પ્લસ પ્લસ કહેવાય છે. ત્યાર પછી સી શાર્પ લોન્ચ થાય છે. બરાબર છે, જાવા લેંગ્વેજ ત્યાર પછી બનાવવામાં આવી, જેના શોધક છે જેમ્સ ગોસલિંગ. સન માઇક્રોસિસ્ટમ કંપની બનાવવામાં આવી 1995ની અંદર. ત્યાર પછી કોબલ લેંગ્વેજ બનાવવામાં આવી, કોબલ લેંગ્વેજનું ઘણી વખત પરીક્ષામાંનું પૂરું નામ પૂછાય છે, કોમન બિઝનેસ ઓરિએન્ટેડ લેંગ્વેજ. તમને આ બિઝનેસ શબ્દ પરથી જ ખબર પડે છે કે આ બિઝનેસ કામ માટે હશે. તો કોબલ લેંગ્વેજ કોના માટે બનાવવામાં આવી હતી? તો બિઝનેસ માટે બનાવવામાં આવી હતી. આવો પ્રશ્ન ઓનલાઇનર બની શકે છે. ત્યાર પછી એક લેંગ્વેજ નવી બનાવવામાં આવી, ફોરટ્રાન, FORTRAN. ફોરનો મતલબ ફોર્મ્યુલા, ટ્રાનનો મતલબ ટ્રાન્સલેશન. તો ફોર્મ્યુલા ટ્રાન્સલેશન જ્હોન બેકસ 1957 બનાવવામાં આવી હતી. અલગોલ યુરોપિયન અને અમેરિકન સાયન્ટિસ્ટે બનાવવામાં આવેલી હતી 1958ની અંદર. ત્યાર પછી એક નવી જાણીતી છે, કોઈ લોકો જાણતા નથી બહુ, મેં અહીંયા મૂકી છે, LISP લિપ્સ, જે સેકન્ડ હાયર ઓરિએન્ટેડ લેંગ્વેજ છે. બરાબર છે મિત્રો. ઓકે મિત્રો, તો આ મહત્ત્વની લેંગ્વેજ હતી જેના પરીક્ષાની અંદર સંભાવના છે, પરીક્ષામાં પ્રશ્ન પૂછાવાની. બરાબર છે, નીચેનામાંથી કઈ લેંગ્વેજ હાઈ લેવલ લેંગ્વેજ છે? તો આ બધી ટોટલી જે લેંગ્વેજ છે હાઈ લેવલ લેંગ્વેજીસ છે મિત્રો. બરાબર છે, જેમાં જૂની લેંગ્વેજ છે, બેઝિક છે, લોગો છે, સી લેંગ્વેજ છે. બરાબર છે, તો તમે